હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ ખંભાતના પ્રખ્યાત દાબડા ભજીયા બનાવવાની રેસીપી। બટાકાની સ્લાઇસ વચ્ચે સુપર ટેસ્ટી ખાટો મીઠો મસાલો ભરી દાબડા ભજીયા બનાવીશું। આ દાબડા ભજીયા નોર્મલ બટાકાના ભજીયા કરતાં અલગ જ હોય છે અને આને બનાવવા ખૂબ જ આસાન છે। ભજીયામાં બિલકુલ તેલ ન રહે તેવા તૈયાર કરીશું। તો હવે સૌથી પહેલાં દાબડા ભજીયાનો મસાલો બનાવીશું। તેના માટે એક મિક્સર જારમાં જે ભાવનગરી ઝીણા ગાંઠિયા આવે છે તે લીધા છે। અહીંયા તમે ગાંઠિયાની જગ્યાએ શેકેલા ચણાનો લોટ પણ લઈ શકો છો। હવે તેમાં 1 ટેબલસ્પૂન સિંગદાણા ઉમેરીશું અને 10 થી 11 લસણની કળી ઉમેરીશું અને 1 ટેબલસ્પૂન સફેદ તલ ઉમેરીશું। અહીંયા તમારે સિંગદાણા સ્કીપ કરવા હોય તો કરી શકો છો। 1 ટેબલસ્પૂન ખાંડ લઈશું। અહીંયા તમે દળેલી ખાંડ પણ લઈ શકો છો। હવે તેમાં 1 ટીસ્પૂન આખા મરી, 4 નંગ લવિંગ, 1 તજનો ટુકડો અને 1 નંગ બાદિયાને ઉમેરીશું। અહીંયા તમારે આખા મસાલા ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકાય। હવે તેમાં 1 નંગ આદુનો ટુકડો ઉમેરીશું અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે જ 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું અને 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીંયા મેં તીખું મરચું લીધું છે। અહીંયા મરચું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકાય। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું। દાબડામાં ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, માટે મેં ગળપણ અને ખટાશ ઉમેરી છે। હવે તેને ગ્રાઇન્ડ કરી લઈએ। તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને સ્વાદમાં ખાટો મીઠો મસાલો બનીને તૈયાર છે। હવે મસાલાને થોડીવાર સાઈડ પર મૂકી દઈએ અને ભજીયાનું બેટર બનાવી લઈએ। તેના માટે એક બાઉલમાં 1 કપ ચણાનો લોટ લઈશું અને લોટને સારી રીતે ચાળીને લેવાનો છે। અહીંયા તમારે ચોખાનો લોટ પણ ઉમેરી શકાય। હવે તેમાં અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મિશ્રણમાં થોડું પાણી ઉમેરી બેટર બનાવી લઈએ। અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટરમાં લમ્સ ના પડે। મીડિયમ થીક એવું બેટર બનાવી લેશું। તો અહીંયા 1 કપ ચણાના લોટની સામે અડધો કપ જેટલું પાણી ઉમેરી બેટર બનાવી લેવાનું છે। તો મેં અહીંયા બેટર બનાવી લીધું છે। આ રીતે મીડિયમ થીક બેટર બનાવી લેવાનું છે। હવે બેટરને સાઈડ પર રાખી દઈએ। તો હવે મેં અહીંયા 3 નંગ મીડિયમ સાઇઝના બટાકાની સ્લાઇસ કરીને લીધી છે। અહીંયા દાબડા ભજીયા માટેની પતલી સ્લાઇસ કરવાની છે અને સ્લાઇસને 2 થી 3 પાણીથી સારી રીતે ધોઈને ઠંડા પાણીમાં રાખીશું। હવે બટાકાની સ્લાઇસ લઈશું। અહીંયા દાબડા બનાવવા માટે સ્લાઇસને કોરી નથી કરવાની। અહીંયા ભીની સ્લાઇસ પર તૈયાર કરેલો મસાલો આ રીતે ઉમેરીશું। અહીંયા 1 ટેબલસ્પૂન જેટલો મસાલો ઉમેરવાનો છે અને આ રીતે ભરીશું અને બીજી સ્લાઇસ લઈને ઉપર રાખીને આ રીતે પ્રેસ કરીશું। આ રીતે બીજી બધી જ સ્લાઇસ બનાવીને તૈયાર કરી લઉં છું। અહીંયા તમારો મસાલો વધારે કોરો લાગે તો 1 ટેબલસ્પૂન પાણી કે તેલ ઉમેરી મસાલો આવો બનાવી લેવાનો અને આ રીતે બધી જ સ્લાઇસ બનાવી લઈશું। આ મસાલો બનાવવા માટે ભાવનગરી ગાંઠિયા કોઈ પણ લઈ શકાય। જો ભાવનગરી ગાંઠિયા ના હોય તો 1 ચમચી તેલમાં ચણાનો લોટ શેકીને પણ લઈ શકાય। તો મેં આ જ રીતે બધી જ સ્લાઇસ બનાવીને તૈયાર કરી લીધી છે। હવે બેટરમાં 1 ટીસ્પૂન ઈનો ઉમેરીશું અને ઈનો એક્ટિવેટ કરવા માટે 1 ટીસ્પૂન પાણી ઉમેરીશું અને તેને એક જ ડાયરેક્શનમાં ફેરવીને ફેટી લેવાનું છે। અહીંયા ફેટવાથી તેમાં હવાના કણો ભરાય છે અને દાબડા ભજીયા એકદમ ફૂલેલા બને છે। હવે મેં પહેલાંથી તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું। હવે તેલ આવ્યું છે તે ચેક કરવા માટે બેટરમાંથી થોડું આ રીતે બેટર ઉમેરીશું અને બેટર તરત જ ઉપર આવી જાય છે, મતલબ કે આપણું તેલ આવી ગયું છે। હવે તેમાં આપણું જે બેટર તૈયાર કર્યું હતું તેમાં તૈયાર કરેલા બટાકાની સ્લાઇસને ડીપ કરીને તેલમાં ઉમેરીશું। તો અહીંયા ભજીયાને ક્રિસ્પી બનાવવા માટે બેટરમાં ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો। તો અહીંયા આ રીતે જેટલા ભજીયા સમાય તેટલા મૂકીશું અને ભજીયાને મીડિયમ ફ્લેમ પર તળીશું અને ભજીયાની સાઈડ પલટાવીને સારી રીતે તળવાના છે। ભજીયામાં રહેલી બટાકાની સ્લાઇસ કાચી ન રહે તે માટે અહીંયા ભજીયાને સ્લો ટુ મીડિયમ ગેસ પર તળવાના છે। હવે ભજીયાને પલટાવી લઈએ। આ રીતે
ભજીયાને પલટાવવાના છે અને બંને સાઈડથી સારી રીતે ચડવા દેવાના છે. હવે આપણા ભજીયા બનીને તૈયાર છે. તેને એક પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર દાબડા ભજીયા બનીને તૈયાર છે. તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર